આજે આપણે બટેટા વડા બનાવશું. મેં આ 2 બટેટા બાફી નાખ્યા છે. હવે એની છાલ ઉતારીશ. આ છાલ ઉતારી લીધી છે. હવે એને આપણે મેશ કરશું. બટેટાને છૂંદો કરી નાખશું. કચકચરો કરવાનો, બહુ લીસો નહીં કરવાનો. આવો રાખવાનો. હવે આમાં આપણે મસાલો કરશું. પહેલા ધાણા નાખશું. પછી મરચાં લીલા નાખશું. પછી આદુ નાખશું. પછી ગરમ મસાલો નાખશું. નિમક નાખશું. પછી લીંબુનું પાણી નાખશું. પછી આપણે હલાવી નાખશું હાથેથી. હવે તો મસાલો કરીને પછી એનો વઘાર કરીશ. આપણે ગેસ ઓન કરશું. હવે આપણે વઘાર કરશું. 1 ચમચો તેલ નાખવાનો. પછી એમાં લીમડો નાખવાનો. પછી રાઈ નાખશું થોડીક. જીરું નાખશું. થોડી હિંગ નાખશું. પછી હલાવી ને આ બટેટા વડામાં નાખી દેવાનું. પછી આમાં નાખી દેવાનું બટેટા વડામાં. પછી હલાવી નાખવાનું પાછું. અડધી ચમચી ખાંડ નાખશું. પછી આપણે આના બટેટા વાળાના ગોળ વાળશું. આવા બનાવવાના. હવે આપણે ચણાના આ બટેટા વાળાનું કરીએ છીએ. ચણાની લોટ નાખશું. આમાં ગાર કરશું ચણાની લોટની. એમાં પાણી નાખશું.
આવું રાખવાનું. આમાં નિમક નાખશું. પછી સોડા બાયકાર નાખશું. પછી પાછું હલાવી નાખવાનું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બટેટા વડા કરશું. આ થઈ ગયા છે. આવા રાખવાના.